તો અહીં આપણે એક બાઉલમાં 1 કપ જેટલું ભેડકું લીધું છે। તો 250 mlનું મેઝરિંગ કપ આવે એની મદદથી લીધું છે। તો આવી રીતે આ ભેડકાનો લોટ મેં ચક્કીએથી દળાવી લીધો હતો। તો અત્યારે આપણે 1 કપ જેટલું નાખી રહ્યા છીએ। હવે આ ભેડકામાં ગાંઠાઓ ન પડે એ માટે કરીને આપણે 1 કપ જેટલી છાશ નાખીશું અને આને આપણે ડોળી લેશું, એટલે કે સારી રીતે મિક્સ કરીને આપણે એને પલળવા માટે મૂકી દઈશું। આવી રીતે છાશ લોટમાં જ નાખી દેવાથી વઘાર કરતી વખતે ભેડકામાં એક પણ ગાંઠા પડતા નથી અને એકદમ સ્મૂથ ટેક્સચર મળે છે। આપણે હવે ફરી પાછું આપણે બીજું કપ છાશનું નાખી દઈશું। તો ભેડકું બનાવો ને ત્યારે એને છાશમાં વઘારશો તો વધારે ટેસ્ટી બને છે અને આ જે છાશ છે એ થોડી ખટુમડી હશે, એટલે કે થોડી ખાટી હશે તો વધારે ટેસ્ટી લાગે છે ભેડકું। તો અગર આ રીતે તમે ભેડકું બનાવશો ને તો મોટાઓ તો શું નાનાઓ પણ આંગળા ચાટી ચાટીને આ ભેડકાને ખાશે। તો હવે જ્યાં સુધી આપણે વઘાર કરીએ છીએ ત્યાં સુધી આપણે રેસ્ટ માટે મૂકી દઈશું સાઈડમાં। તો અહીં ટોટલ મેં પાછળથી પણ અડધા કપ જેટલી છાશ નાખી હતી, એટલે કે ટોટલ આપણે 2.5 કપ જેટલી છાશ લીધી છે। હવે આને રેસ્ટ મળી ચૂક્યો છે તો હવે આપણે વઘાર કરી લઈશું। તો અહીં ભેડકાના વઘાર માટે હું ઘીનો ઉપયોગ કરી રહી છું। ઘીમાં વધારે ટેસ્ટી ભેડકું બને છે। તો જો બાળકો ઘી ન ખાતા હોય તો તમે આવી રીતે બાળકોને પણ ઘી ખવડાવી શકો છો। તો 3 ટેબલસ્પૂન જેટલું આપણે ઘી લીધું છે। હવે ઘી ગરમ થઈ ચૂક્યું છે તો 1 ટીસ્પૂન જેટલું જીરું નાખીશું, સાથે થોડાક લીમડાના પાન નાખીશું જેને ટુકડા કરી લીધા છે। 1/4 ટીસ્પૂન જેટલું આપણે હિંગ નાખીશું। હિંગ જરૂરથી એડ કરજો જેથી સુગંધ અને સ્વાદ સરસ આવે અને પચવામાં પણ હળવું રહે। હવે સારી રીતે આપણે વઘારને મિક્સ કરી લઈશું। જ્યાં સુધી જીરું સારી રીતે તતડી ન જાય ત્યાં સુધી આપણે વઘાર ગરમ કરી લઈશું। હવે અહીં 1 ટીસ્પૂન જેટલા અધકચરા વાટેલા આપણે મરી નાખ્યા છે। ત્યારબાદ આપણે આની અંદર 1/2 ટીસ્પૂન જેટલો હળદર પાવડર નાખીશું અને ભેડકા જે ડોળીને રાખેલું હતું એ નાખી દઈશું। અહીં તમે જોઈ શકો છો ભેડકું આપણું એટલી વારમાં ફૂલી ચૂક્યું છે। તો તમે ઈચ્છો તો આને અડધો કલાક સુધી પણ પલાળીને રાખી શકો છો। હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું અને ભેડકામાં જ બીજો અડધો કપ જેટલી છાશ નાખીને આપણે જે તળિયે લોટ ચોટી ગયેલો હોય, બેસી ગયેલો હોય એને પણ આપણે લઈ લઈશું। તો ટોટલ આપણે અહીં 3 કપ જેટલી છાશ લીધી છે 1 કપ ભેડકાના લોટની સામે। હવે સારી રીતે મિક્સ કરી લઈશું અને આનામાં આપણે બધા મસાલાઓ કરી લઈશું। તો અહીં આપણે સૌપ્રથમ સ્વાદ અનુસાર મીઠું નાખીશું। તો અહીં હું સંચળનો પણ ઉપયોગ કરવાની છું, તો મીઠું એ પ્રમાણે ઉપયોગમાં લેવું। ત્યારબાદ 1 ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું। 1/2 ટીસ્પૂન જેટલું આપણે કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું જેનાથી કલર ખૂબ જ સરસ આવે છે અને તીખાશ માટે આપણે 3 તીખા મરચાં લીધા છે। સાથે અત્યારે માર્કેટમાં લીલું લસણ ખૂબ જ સરસ આવી રહ્યું છે, તો 4 કળી જેટલી લીલા લસણની જેનો સફેદ અને લીલો ભાગ લીધો છે ઝીણો સમારીને। જો લીલું લસણ ન મળતું હોય તો સૂકો લસણનો પણ તમે ઉપયોગ કરી શકો છો ઉનાળામાં, તો લસણ પણ સારું લાગે છે। તો સૂકું લસણ જ્યારે પણ વાપરો ત્યારે એને વઘારમાં લઈ લેવું, કારણ કે લીલા લસણ એટલી સ્ટ્રોંગ સ્મેલ નથી હોતી, જે સૂકા લસણની સ્ટ્રોંગ સ્મેલ હોય છે તેને વઘારમાં સારી રીતે પકાવ્યા બાદ જ લેવાનું। હવે સારી રીતે ચલાવી લેશું। અત્યારે ગેસની ફ્લેમ મારી સ્લો છે એ વાતનું ધ્યાન રાખજો। તો તમે ઈચ્છો તો અહીં ઘણા બધા વેજીટેબલ્સનો પણ તમે ઉપયોગ કરી શકો છો, એ પણ એક હેલ્ધી ઓપ્શન છે। તો જો બાળકો શાકભાજી ન ખાતા હોય તો અત્યારે સિઝનમાં પણ શાકભાજી ખૂબ જ સરસ પ્રમાણમાં મળી રહ્યા છે, તો એનો પણ તમે વઘાર કરીને પછી ભેડકું ડોળીને નાખી શકો છો। તો તમે અહીં જોયું ને, ડોળીને જ્યારે આપણે ભેડકાને લઈએ છીએ ત્યારે એનામાં એક પણ ગાંઠાઓ નથી પડતા, એક પણ લમ્સ નથી પડતા। અહીં બધું સારી રીતે મિક્સ કર્યા બાદ ઢાંકણ ઢાંકીને 5 મિનિટ સુધી એકદમ સ્લો ફ્લેમ ઉપર આપણે ભેડકાને પકાવી લીધું છે। તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો છાશ એકદમ બળી ચૂકી છે, ભેડકાએ એબ્ઝોર્બ કરી લીધું છે અને ભેડકું એકદમ સરસ કડાઈથી છૂટું પડી રહ્યું છે। તો તમે ટેક્સચર જોઈને જ કહી શકો છો કે આ ભેડકું કેટલું સ્વાદિષ્ટ બન્યું હશે। હવે આને સર્વ કરવાની પણ એક સરસ મજાની રીત છે। અગર આ રીતે તમે ભેડકું સર્વ કરશો ને તો મોટાઓ તો શું નાનાઓ પણ બીજી વાર માંગશે। તો અહીં પ્લેટમાં મેં ભેડકું કાઢી લીધું છે। હવે એના ઉપર જ્યારે પણ તમે એને સર્વ કરો ને તો દેશી ઘી આવી રીતે 1 ચમચી જેટલું નાખી દેવું, જેમ આપણે ખીચડીમાં નાખીએ છીએ। સાથે આપણે થોડુંક ઝીણું સમારેલું લીલું લસણ પણ નાખીશું। તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા। બાજુમાં આપેલી ઘંટડીને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે।